ये हाँ ये केटीएम माल हो दो આ સાલો ટીમલો દુલા સેટ ના તા કામ કરી કરીને બહુ ચરબી ચડી ગયેલી છે આને. આજે તો આને છે ને કઈ ના કઈ ચુગલી કરીને છે ને કઢાઈ નાખા દુલા સેટ ના તાથી. જતો છો હમણાં જ તા. ટ્રેક્ટર નો ધંધો સારો ચાલતો છે એટલે આવતા વાર એક બીજું ટ્રેક્ટર લઈ નાખું ને જીસીબી લઈ નાખું. કામ બરાબર ચાલુ કરી નાખું હવે તો. દુલા સેટ હા હું છે પેલો ટીમલો તમારો ટ્રેક્ટર છે ને તમારો ટ્રેક્ટર એટલી જોરમાં આમ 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 ફરાવતો છે ને ખાડા આવે ને ખાડામાં તો ગાપ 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 કરીને એમ એમ કૂદાવતો છે તોડીને ભૂક્કો કરી નાખે તમારો ટ્રેક્ટર. પેલો ટીમલો હું વાત કરે સાચું કહેતો છું કસમથી. આવા દે ટીમલાને કાઢું. જો સેઠ તમને એક સાચી સલાહ આપું. ટીમલાને છે ને તમે કાઢી નાખો નહીં તો તમારા ટ્રેક્ટર ના તો છે ને ટાયર છૂટા કરી દે. તમારો ટ્રેક્ટર તો છે ને ભંગારમાં જાય. તમારો ટ્રેક્ટર તો છે ને ભંગાર વાળો બી નહીં રહે એવું કરી નાખે એરીએ. તમે એને સાચી સલાહ આપતો છું કાઢી નાખો ને કાઢી નાખો નહીં તો તમારો ટ્રેક્ટર વેચવામાં બી નહીં જાય ભંગાર વાળો બી નહીં લે. સાચું કહેતો છું કાઢી નાખો એને. ની ટીમલો એટલો બધો ખરાબ તો નહીં કરે મને ખબર છે. સારું સેઠ તમે જાણે મેં તો સાચી સલાહ આપેલી તમને. એ બરાબર અહીંયા હું કેવું સેઠ ના જોઈ લે તે એને આવું કરતા. હા પેલા ખેતરે તમે મોકલેલો તા મારી આંખોથી જોયેલું મેં. હજુ બી તમને કહેતો છું એને કાઢી નાખો ને એને કાઢી નાખો. હમણાં તો ટીમલા ને કાઢી નાખું ને તો મારું ટ્રેક્ટર ભંગાર કરી નાખે ને ધંધો બી ચોપટ કરી નાખે. કાઢી જ નાખું એને. ये हाँ ये તો તું ડ્રાઈવર નથી સ્ક્રૂ ડ્રાઈવર છે. કેમ સેઠ શું થયું? અરે પેલું ટ્રેક્ટર તો બગાડી નાખ્યું આ બગાડી નાખવાનો છે તું. સેઠ શું થયું? અરે ગમે તેમ ચલાવતો છે તું આને બી તોડી નાખે. ચાલ ઉતાર તારો હિસાબ કરી દઉં આજે હું. અરે સેઠ હું ગમે તેમ નથી ચલાવતો એકદમ શાંતિથી ને મારું સાધન હોય ને એવી રીતે ચલાવતો છું. આ ટ્રેક્ટર છે તો મારી રોજી રોટી છે સેઠ. અરે બધું મને ખબર છે તું ટ્રેક્ટર ને કઈ રીતે ચલાવતો છે તે. ઉત્તર. અરે સેઠ મને નોકરી પરથી નહીં કાઢતા સેઠ. આ તો મારી રોજી રોટી છે સેઠ. આનાથી તો મારું ઘર ચાલે. ના તું મને જોઈતો જ નથી. આજે તારો હિસાબ કરી જ નાખો. ના સેઠ મને નહીં કાઢતા સેઠ. કાલથી તારે ટ્રેક્ટર પર ચડવાનું નથી. અરે સેઠ મારું ઘરબાર આ ટ્રેક્ટર થી જ ચાલે છે સેઠ. મને નોકરી પરથી નહીં કાઢતા સેઠ. હું તમને પગે લાગુ છું સેઠ. નહીં કાઢતા કઈ મને. જાણું નહીં. કાલથી તારે ટ્રેક્ટર પર ચડવાનું નથી. સેઠ હું તમને પગે લાગુ છું સેઠ. નહીં કાઢતા મને નોકરી નથી કામ. પરથી. કાલથી તું આવતો જ નહીં. સેઠ મારી રોજી રોટી શું કરીશું? મારા બૈરી પોયરા શું કરશે સેઠ? ચાલ ટીમલાને તો કાઢી નાખ્યો. હજુ આ ટ્રેક્ટર સર્વિસ કરાવવાનું છે. બધો ભંગાર કરી નાખ્યો એને તો. હું કેવું સેઠ કાઢ્યો કે નહીં પેલા ટીમ? અરે કાઢી નાખ્યો આ જોની ટ્રેક્ટર તું. બધું ભંગાર કરી નાખ્યો એને. તો હવે ડ્રાઈવર ની જરૂર તો પડે ને તમને? હા તારા ધ્યાનમાં કોઈ છે કે ડ્રાઈવર? છે ને આપણા ધ્યાનમાં એક. બાકી જરાક મોંઘો છે. કેમ મોંઘો છે? અરે સેઠ પેલા હેલિકોપ્ટર ચલાવતો તો હવે ટ્રેક્ટર ચલાવે. તમે કહેતા હોય તો બોલાવો એને અહીંયા. પણ મોંઘું પડે યાર. અરે પણ શેઠ અમેરિકાનો ડ્રાઈવર છે. વિચાર કરો તમારો કેટલો કોલર ઊંચો થાય ગામમાં. વાત તો સાચી છે કે તારે. બાકી તો બોલાવે ને હું કરું? બોલાવી લે. હા લંગડા. હે બુરા
क्या बोलते? You come to Dula Set home and your nokri is fixed. Okay, I'm coming. Your congratulations, bro. Thank you. You come to Dula Set home. Okay, okay. I'm coming Dula Set home. Okay, okay, bye. ये हाँ ચાલ આવા દે પેલા ગોરિયાને જોઈ લાખો કેવો ડ્રાઈવર છે તે તારો. આવતો જ છે, ફોન કર્યો એને આવતો જો હે. હા નીકળી ગયેલો છે એમ તો કહેતો હતો. એવું બ્રેક નથી એટલે. ઓકે ઓકે. આ ભુરિયાને સાયકલ ચલાવતા નથી આવડતી તો ટ્રેક્ટર કઈ રીતે ચલાવે? કાથી ઉચકેલા ભુરિયાને તું? બ્રેક નથી એટલે બ્રો, આઈ એમ હેવી ડ્રાઈવર. નમસ્તે શેઠ, નમસ્તે. નમસ્તે નમસ્તે નમસ્તે. કેટલો પગાર આપો હા ને? એ કેટલો લે હે? हे बुरिया, तुम Yeah. कितना पगार लेती? વોટ પગાર? पगार सैलरी सैलरी. ઓ મની. या money. ઓકે ઓકે 12,000 પર મંથ. આ ભુરિયા હું બોલતો છે? અરે શેઠ, મહિનાના 12,000 રૂપિયા લેવા એમ કેતો છે આ. ઓહો ટીમલો તો 5,000 રૂપિયા લેતો હતો ને આ તો 12,000. सेठ, मैं अमेरिका में हेलीकॉप्टर घुमाविंग 1.5 लाख पगार. तुमको मैं ब्याज भी बोलिंग 12,000. અરે શેઠ, રાખી લેવ ને. થોડું મોંઘું તો મોંઘું, બાકી આયરો ગોરીઓ આપણું ટ્રેક્ટર ચલાવે તો ગામમાં તમારું કોલર કેટલું ઊંચું રહે. ओके डन, यू फिक्स. ओके ओके. પેલું ટ્રેક્ટર લઈ જા, 2 ખેતર સેટે ખેડી આવ. ઓકે. અને 2 ફેરા મારી આવ. ઓકે ઓકે ઓકે. કોંગ્રેચ્યુલેશન. થેન્ક યુ. અને મંચુરિયન ખાજી હો. થેન્ક યુ થેન્ક યુ. હા હા જા જા. ટાઈમ પર હાંજે આવી જાજે. ઓકે ઓકે. હા ને ચાલ ભુરિયા, હાંજે મળીએ. ઓકે બ્રો. ये हाँ ये યાર નોકરી વગર હું શું કરા? શું થયો ટીમલા? કઈ નહીં યાર, જવા દે ને પેલા સેટ. બરાબર, મને બધી ખબર છે. શું ખબર છે યાર? મને નોકરી પરથી કાઢી મૂક્યો. મારા બૈરી પોયરા ના હવે કઈ રીતે હું ખવડાવવા? તને કાઢી નથી મૂક્યો, તને કાઢી મુકાવવા આવેલો છે. શું વાત કરે? તને કેમ ખબર? પેલા રંગલાએ તારા વિશે ઊંધું ચપતું કહીને તને કાઢી મુકાવ્યો છે અને નવો ડ્રાઈવર લઈ આવેલો છે, ભૂરિયો. શું વાત કરે? ભૂરિયો? હા. પણ યાર હવે હું શું કરા? મારું ઘર-બાર કઈ રીતે ચાલશે? એ તું ચિંતા નહીં કર, મારી પાસે એક આઈડિયા છે. શું? હા ચાલ ક્યાં ભૂરિયો? આમાં જો કેનો છે ટ્રેક્ટર લઈને બહુ જોરમાં. તેરો ચાલ. I am your friend, Rangla. Yeah, Rangla is my friend, best friend. Yo, Rangla my friend, Rangla this friend, and Rangla हम सबका friend. Oh, Rangla friend. Yo, you आती? Yo, drinking water, you आती? Yeah, drinking water. Okay. Rangla is my friend. Rangla is my best friend. Oh, yo. Okay, Chaudhari. Rangla. Rangla. My friend, your friend. Okay, my friend. What is this? This is a water. बैठे इधर. Water. Water. बैठे. Sit down. Okay. This is water. You PT. बराबर आती. Drink. Yeah. Beautiful. Very dirty. You PT. बड़ा मजा आती.
Oh, no, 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 no. कैसा लगते? और चाहिए? Yeah, one more. Oh yeah bro, पीती और बड़ा मजा आती, ले रंगला, my friend, your friend. Yeah, Rangla. My friend, your friend, and your friend. सबका friend, All friend. रंगला. Rangla. What is your name, bro? My name is Timla. Oh, Timla. Timla. You a very nice person. Oh papa, This पिलाती and बड़ा मजा आती है. और चाहिए और दो, लो One loading. Very nice, bro. ओके, अपन जाती, ट्रैक्टर चलाती, यू ट्रैक्टर ये- चलाती, किधर जाते? ट्रैक्टर, यू ड्राइवर, Okay. Come on. ट्रैक्टर चलाती, यू ट्रैक्टर चलाती. इधर जाती, ट्रैक्टर इधर. Okay. સાલું ભૂરિયા હજુ દેખાયો ની, ટાઈમ થઈ ગયો. સાલું ટ્રેક્ટર લઈને અમેરિકા ફરાર તો નથી થઈ ગયો ને? यू जाती, Hey. हम भी जाती, ઓકે. मिलती. રોંગલા. Oh, Rongla is my friend. રોંગલા is my friend, you my friend. Oh, yeah. चल जाती है, यू जाती. यू जाती, मैं भी जाती. ये हाँ ये ઓ, આવ્યો. Baby, love. Baby, love. એ ભૂરિયા કામ પતાય આવ્યો તું? વોટ કામ પતાયો? ઝૂલા. અરે ઢૂલા કોને બોલતો તું? તારા શેઠ શું શેઠ? ઝૂલા, નો શેઠ, ઓલો ઝૂલા. અરે ભાઈ હું તારો શેઠ છું. યુ ઝૂલા. આ પીને આવ્યો કે હું ભૂરા? વોટ પીને? दारू ढीचा? नो दारू, वाटर. तो ये हलता क्यों है तू? खाना ना है वाटर. क्या वाटर? अरे वाटर है, आखिर ने. वाट खा पड़े वो डुलो. ये ट्रैक्टर मेरा है, बिगाड़ेगा तो दारू पी के. I can't this. ये क्या can't this? I am फिटी. क्या फिटी? अरे भूरा तू पीने आयो पागल पीगा धुला. अरे दारू पीने आयो मारू ट्रैक्टर बगड़वाना. पानी देख दे धुला. तेरे को कल हेलीकॉप्टर क्या हेलीकॉप्टर? हेलीकॉप्टर. कल से काम पे नहीं आने का. व्हाट? छुट्टा तू छुट्टा. व्हाट छुट्टा? हिसाब पूरा खत्म टाटा. निकल तू भूरिया साला. इधर निकल मारू ट्रैक्टर बगड़वाना होता. તો ફ્રેન્ડ્સ, અમારો આ નવો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને આપણી બ્લોગર બાબા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આ લાલ કલરનું જે બટન દેખાય છે એને દબાવો અને મળીશું પાછા નવા વિડિયોમાં. So please double like.